આજ છે ને મેં કેવો ભોગો કર્યો ને નંદી મહારાજ ભૂલી ગયા ને એમાં આ બધો ડખો થઈ ગયો. નંદી મહારાજ ને હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ધારાબેનના હાથમાં હવાના પૂરમાં નખપાલીસ આવી ગઈ છે. મમ્મીને ત્યાં થવા નથી દેતી. અડધી કલાકથી આ માથું ઓળાવે, કંઈક ને કંઈક કાન કરતી હોય નહીં. તઈ હું છે સામું તો જો. જય શ્રી કૃષ્ણ તો બોલો. એક મિનિટ મોગરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? જો મારી હાલત જો. અને તારાને છે ને જે કામ કરવું ને એ કરવું જોઈએ. ક્યારની વાત છે કે હું આમ ખુલ્લા વાળ લઈને ફરું છું કે હવે મારો વારો આવે કે હું માથું ઓરાવું. કામ બધાય પતાવી લીધા. આ તારાબેન ને નિશાળે રજા છે હજી તો અંજુ વાર છે. તું સાડી પહેરે, ઈ સાડી પહેરવા જોશે એને. નથી કહેતી ડ્રેસ તું પહેરે એવો મારે ડ્રેસ પહેરવો. જો મેં પિંક કલર ની સાડી પહેરી ને એટલે એને કીધું કે મને એવા જ કલર નું ટી શર્ટ પહેરાય, કેમ કે તું પહેરે ની કપડા સાડી તો એને પહેરવી જોઈએ. હવે એના માપની મારે સાડી ક્યાં લેવા જાવી? એટલે દીકરીઓ હોય ને એટલે વાત જવા દો, લોહી પી જાય. હજી તો ધારા નાની છે, મોટી થાય તો શું થાય? મારો તો વારો જ નહીં આવે. તો હાલો હું પેલા ફટાફટ તૈયાર થઈ જાઉં. દીકરીઓ છે એને શું કરતા ઈ એકબીજા એડજસ્ટ કરે. હાલો હું તૈયાર થઈ જાઉં પછી મળો. હાલો અંજુ, કેટલી વાર છે હવે? બસ એક જ મિનિટ આવું. 1 મિનિટમાં કેટલા બધા કામ કરી લીધા. હાલો તો ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું. ધારા પણ તૈયાર છે. તો અત્યારે જવું છે ભોળેનાથના દર્શન કરવા. ધારા ક્યારની હરખાણી છે કે જલ્દી મમ્મી તૈયાર થઈ જાય, જલ્દી આપણે જઈએ મંદિરે. તો આજે છે ને ભોળેનાથના દર્શન કરવા જવા છે મંદિરે. તો હાલો તમે પણ અમારી સાથે અમારા શહેરના કુતનાથ બાપાના દર્શન કરવા, જે આપણા જૂના એરિયામાં છે, કુતનાથ મહાદેવના દર્શન કરવા. તો હાલો પેલા દર્શન કરી આવીએ અને પછી જો ટાઈમ મળશે ને તો આજે રવેડી પણ નીકળવાની છે. ટાઈમ હશે અને પહોંચાશે તો શેર કરશું, નહીતર જય ભોલેનાથ. આપણે ભવનાથનો મેળો કરવા તો નથી જઈ હિકા, પણ અહીંયા તો આપણે ભોળેનાથના દર્શન કરી આવીએ ને પછી બીજું આગળનું વિડીયો પછી આગળ કન્ટિન્યુ કરશું. તો હાલો તમે પણ મારા જય ગિરનારી ભોળેનાથના દર્શન કરવા. હાલો ફટાફટ દર્શન કરી આવીએ પછી આવીને મળું. હવે કઈ લેવાનું? ફોન લીધો? હા. તો હાલો નીકળો. પછી એવી જીત ન કરવાની હોય. હવે વિશ્વાસ બેહી ગયો, તાળા લાગે એટલે હવે જવાનો ટાણું આવી ગયું. હજી તમને નહોતું કે હજી નહીં. ઘણા એવા કામ હોય સાહેબ, પછી રહી જાય તો રહી જાય એવું. હાલો હંડાઈ દર્શન કરવા. મહાદેવ, જય મહાદેવ. હર મહાદેવ. હાલો ફાઇનલી આવી ગયા છે કુતનાથ મહાદેવના મંદિરે. તો હાલો દર્શન કરી લઈએ અને જોઈ લઈએ ફી કેટલી છે. જય શ્રી કૃષ્ણ. જય ભોલેનાથ, જય કુતનાથ મહાદેવ. તો તમે પણ કરી લ્યો કુતનાથ મહાદેવના દર્શન અને અભિષેક કરી લઈએ, પૂજા કરી લઈએ અને પોળિયાનાથને થોડા કાલાવાલા કરી લઈએ અને એને કહીએ કે આપણા શરીરને નિરોગી રાખે, સદબુદ્ધિ આપે અને સત્કર્મ અને સારા કામ કરીએ એવા આશીર્વાદ આપે. તો એના આશીર્વાદ લઈ લઈએ અને 1 લોટો જલનો ચડાવી અને દાદાનો અભિષેક કરી લઈએ. જાજુ તો કંઈ આપણાથી થાય એમ છે નહીં, કેમ કે યથાશક્તિ અને આપણી જેટલી આવડત ને આપણી જેટલી મનની ભાવના હોય એ પ્રમાણે દાદાની સેવા કરી લઈએ. અને આ અમારા શહેરનું કુતનાથ મહાદેવનું મંદિર છે અને જૂનામાં જૂનું મંદિર છે. અને આ શિવલિંગ છે એ સ્વયંભૂ પ્રગટ થયેલી છે, કોઈની સ્થાપિત કરેલી છે નહીં. અને તમે જોવો છો એમ આ થોડી રફ એન્ડ ટફ તમને દેખાય છે, તો આ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. અને પહેલાં તો બહુ જ નાની હતી, બા વાત કરતા, કેમ કે આ અમારા ઘરની સામે જ મંદિર આવેલું છે. આ મંદિરની સામે અમારું જૂનું ઘર પણ છે, જે મારા સાસુનું ઘર છે એ. તો હાલો સાહેબે તો પૂજા કરી લીધી છે, તો હું પણ થોડીક પૂજા કરી લઉં, ભોળિયાનાથને મનાવી લઉં, કેમ કે આ તો દેવોનો દેવ છે, મહાદેવ છે અને ભોળિયો છે. તો બધાનું
સાંભળે છે અને બધાની મનોકામના પૂરી કરે છે. તો તમે પણ કંઈ માગવું હોય તો માગી લેજો, તમારી બધી મનોકામના ભોળિયોનાથ પૂરી કરશે. કેમ કે અમારા કુતનાથ દાદા છે એ બહુ જ ભોળા છે, બધાની મનોકામના એ પૂરી કરે છે. તો મેં પૂજા કરી લીધી છે, બીલીપત્ર ચડાવ્યા, 1 લોટો જલ ચડાવ્યો અને હવે ધારાને બોલાવીશ તો ધારા પણ પૂજા કરી લે. કારણ કે મંદિરમાં જગ્યા થોડીક ઓછી હતી અને ભીડ વધારે હતી, એટલે એને હિસાબે ધારા બહાર ઊભી હતી. કેમ કે આખું મંદિર આજે ભીનું જ હતું અને સવારથી જ એટલી ભીડ હતી કે પગ મૂકવાની પણ જગ્યા નહોતી. અને અમે પહોંચ્યા ત્યાં લગી નહોતો 10 વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે ભીડે વધારે હતી. તો ધારા પણ આવી ગઈ છે, ધારાએ પૂજા કરી લીધી છે, દાદાના આશીર્વાદ લઈ લીધા, દર્શન કરી લીધા. તો હાલો હવે નીકળીએ બહાર ને હું તમને બતાવું કે ભીડ કેટલી છે અને હજી માણસો આવવામાં જ છે સેવા પૂજા કરવા. કેમ કે આ કુતનાથ મહાદેવનું તો એટલા પરચા અને એટલું મહત્ત્વ છે કે એની તો કંઈ વાત જ ન થાય. કેમ કે હાજરા હજુર દેવ છે અમારા કુતનાથ મહાદેવ. અને દર્શન એ કરી લીધા તો તમે ફરી એક વખત દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને જે કંઈ તમારી મનોકામના હોય એ દાદા પાસે માગી લેજો, અવશ્ય બધી મનોકામના પૂરી થઈ જાય. તો હાલો હવે નીકળીએ. અને ભીડ જો અત્યારે ભીડ વધવામાં જ છે અને મંદિર નાનું છે અને માણસની સંખ્યા વધતી જાય છે, તો ભીડ બહુ જ છે. તો હાલો હવે લઈ લઈએ ભાંગની પ્રસાદી. કેમ કે આપણે ઘરે લઈ જવાની નથી, અહીંયા જ પ્રસાદી લઈ લઈએ અને પછી થોડીક વાર આપણે મંદિરમાં બેસવાનું છે. કારણ કે કોઈ પણ મંદિરે જઈએ, દેવ માતા રાણીનું મંદિર હોય કે ભોળાનાથનું હોય, કોઈ પણ મંદિર હોય તો 5 મિનિટ ત્યાં બેસવાનું અને પછી જ ઘરે જવાનું. આ નિયમ છે, શાસ્ત્રમાં લખેલું છે. શું કામે છે એ તો મને નથી ખબર. તો હાલો ઘરે જઈને મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા લેજો અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ, જય કુતનાથ મહાદેવ ભોલેનાથ. તો હાલો ઘરે જઈને મળું. જો ધારાબેનને બનાવી છે રસોઈ. હું અત્યારે ફરાળનું બનાવું છું ને બધું. તો ધારા ક્યાં બેઠી છે? એ મદદ કરવા બેઠી, એને રસોઈ કરવી અત્યારથી. જ્યારે કરવાનો વારો આવશે ને રસોઈ ત્યારે તો બેનને આળસ આવશે. ટીવી ચાલુ છે, મને કે ટીવી ચાલુ કરી દે, મારે ગીત જોવા એ કરી દીધું. એ મૂકીને ખબર પડી કે મમ્મી રસોઈ બનાવે એટલે સીધી રસોડામાં. અને રોજનું છે. જો અત્યારે અહીંયા મારી બટેટાની ખીચડી બનાવવાની છે, વેફર તરી લીધી છે, સિંગદાણા તળ્યા છે, મરચાં તરી લીધા અને સકરિયા બાફી લીધા. અને ધારાબેન અડધું ખાઈ લીધું. હે ને ધારાને ફરાળ થઈ ગયું છે એટલે હવે ધારાને કઈ જમવાની જરૂર છે નહીં. ખાવું જોશે. શું ખાવાનું છે? 1:30 અને આજે પાછી દુકાન બંધ કરીને ઘરે. આ તમને મારા મેળા ના જ શ્રાપ લાગ્યા. આજે દુકાન બંધ. કેમ? આજે લોહીમાં ઓફ થઈ ગયા. તો મને મેળામાં લઈ ગયા હોત ને તો તમારી દુકાન બંધ ન રહેત. પરમ દિવસે બંધ રહી હતી અને આજે પાછી બંધ રહી. આજે એક માજી વયા ગયા છે એટલે અમારે બપોર પછી દુકાન બંધ, એટલે હવે ઘરે આરામ. અને આજ છે ને મેં એવો ભગો કર્યો ને મેં જો પેલા તો છે ને ફરાળી વસ્તુ બનાવી, સુકી ભાજી બધું બનાવી તો લીધું બરાબર, વઘારી નાખ્યું મેં અને બે નાખી દીધું. ચાખ્યું ને ખબર પડી કે આ હંચર છે, સિંધાલું મીઠું નથી. હવે ફરાળમાં હાલે કે નહીં હું તમને પૂછું. મેં પછી કેટલું ગોઈતું, મેં ધારાએ તો ક્યાંય મળ્યું નહીં. એક તો ધારાએ મને લોહી પીતી હતી, પછી સિંગદાણામાં નાખી દીધું, મરચામાં નાખી દીધું ને આમાં નાખી દીધું. ચાખ્યું ને તો મને સેજ તો ખારું લાગ્યું હતું, પણ મેં કીધું હવે હંચર હાલે કે નહીં એ મને નથી ખબર. અને તમે મને કમેન્ટમાં કહેજો કે ઉપવાસનું આપણે જમવાનું બનાવ્યું હોય ફરાળનું તો ફરાળમાં સિંધાલું મીઠું ન હોય, ઓલું મીઠું તો આપણે ન ખાઈએ, તો એની જગ્યાએ હંચર હાલે કે નહીં. આ પિંક કલરનું દેખાતું હતું ને તો મેં કીધું આ ઓલું જ છે. ધારાએ મને કીધું કે મમ્મી આ મીઠું નથી, પણ મેં ચાખ્યું તો ખબર પડી કે હંચર છે. કાંઈ વાંધો નહીં. કવા ડખાઈ થઈ જાય એટલે મેં કીધું ભગો થયો મોટો. આવું બધું બની ગયું મારે કેમ કરવું, પાછું બાફીને કરવું. અને રતારું જોઉં કે આવી રીતના રાખમાં બાફીને કરું. જો શેકું નીચે રાખ છે પાણીથી ભીની કરીને પછી એમાં મૂકી દેવાના. અને આ એવા ટેસ્ટી લાગે ને. અને આમ રતારું શીરો ન કરીએ એનો ભાવે કા, જેને જેમ ખાવો હોય ને એમ દૂધ ને ખાંડ નાખી અને કરી લેવાના. તો હાલો હવે ભૂખ લઈ ગયો, 2 વાગ્યા ફટાફટ જમી લઈએ, ફરાળ કરી લઈએ. આના કરતા છે ને શાક રોટલા બનાવીને ખાવા હારા, ફરાળ ખાવું કરતા તો કેટલી વસ્તુ બનાવવી પડે. સિંગદાણા શંકર ભગવાન ક્યાં કીધું તમે ઉપવાસ? હા એમાં નંદી મહારાજ ભૂલી ગયા ને એમાં આ બધો ડખો થઈ ગયો. નંદી મહારાજ ને કીધું હતું કે 3 વાર નાવાનું ને 1 વાર ખાવાનું. તો આ નંદી બોલતા બોલતા જતા હતા ને મારે જેમ ત્યાં પહોંચ્યા ને તો ભૂલી ગયા. ત્યાં ગયા તો હું થયું 3 વાર ખાવું ને 1 વાર નાવું. તે આપણે જો નાહવું હોય તો નાહીએ 1 વાર, નહીતર ખાવાનું તો 3 વાર નહીં 5 વાર થઈ જાય. પણ નાવાનું શિયાળામાં તો 1 જ વાર થાય હે ને. તો
તો હાલો ફટાફટ તમે ફરાળ કરવા આવી જાઓ અને તમારે એવો ભગો થાય ને તો મને કહેજો કમેન્ટમાં. અને સિંધાલું મીઠું ફરાળ માં કે એ પહેલા જમી લઈએ ને પછી મળીએ તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને કમેન્ટ કરજો ને પ્લીઝ પ્લીઝ થોડોક સપોર્ટ પણ કરજો. તો હાલો ફરાળ કરી લઈએ. હાલો પેટમાં પાસે તો કઈ વાતું થાય. એ દાદા કેમ હતી બાકી માનવી બટેટાની ખીચડી ને વેફર ને ખારે ખારી તમને ભાઈ આવું રોજ એવું બનાવું. તું તો કહેતી હતી ને કે મસ્ત બન્યું. એ અંજુ એક વાત કહું, આ જગ્યાએ બીજા કોકથી બન્યું હોય તો જણસી કે એવું તો બન્યું હોય તો બન્યું એટલે પડી તો ગયું. એમને કોઈ પણ બાયું આવી જ ના થાય એટલે દાંત કાઢવામાં કાઢી નાખે. તો અમારી ભૂલ થોડી પોતાની માને કોઈ ડાકણી કહે કે મારી માં ડાકણી છે. ભાઈ 21 વર્ષની અંદર પહેલી ફેરી જ બન્યું નહીં. એમાં એવું છે કે અમે છે ને એટલું બધું ખારું ખાતા નથી અને આ થોડુંક વધારે થઈ ગયું હતું. માનવને બાને કપિલને એને બધા નોર્મલ લાગે, કોઈ બીજા પણ ખાય ને તો એને નોર્મલ જ લાગે, પણ અમે બહુ મોરું ખાઈએ, મીઠું બહુ ઓછું જ ખાઈએ એટલે અમને બહુ હદથી વધારે ખારું લાગ્યું. એટલે હવે કેમ ખબર આમાં એમાં પછી ઉપરથી વેફર તૈયાર લઈ આવ્યા હતા બજારમાંથી. તારવાની એ ખારી, સિંગદાણા ખારા, માનવી બટેટાની ખીચડી ખારી, છેલ્લે વળીના સક્કરિયા ને દૂધ. તો સક્કરિયા દૂધ ખાઈને પેટ ભર્યું અને તારાય ખાધી માનવી બટેટાની સકરિયા વધે પણ વધ્યા નહીં. માનવી બટેટાની ખીચડી તમારા ઘરમાં ખવાય જ જાય, પણ આજે મારે ફેંકવી પડી કેમ કે એટલું ખારું ખવાય નહીં. પછી ખાઈ લીધા પછી હવારે તકલીફ થાય એની ગેરંટી ન થાય એની ગેરંટી એ કરતા ન ખાવું સારું. નહીં અમને ભાવે જ નહીં એટલે અમારથી ખવાય જ નહીં કેમ કે અમને આપણને ભાવે જ નહીં. કઈ નહીં હાલો ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, બીજું તો શું કરવાનું. બસ જે એમ ભૂલ કકબર કરી લેવાય, દાંત ડોમ ન કરે. રૂ આવતું હોય એ તો બહુ ખતરનાક હોય નહીં. સાસરું, દારૂ, પછી બૈરું બૈરું એ અંદર ખતરનાક જ હોય. રૂ આવતું હોય ને બેન હવે ઘડીક વાર હોઈ જાવ બેન. હાલો હેલિકોપ્ટર નીકળું તાર જા જલ્દી જવું હોય તો દોડ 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 દોડ. હાલો ફ્રેન્ડ, જય ભોલેનાથ. 4:30 વાગ્યા છે અને અત્યારે અમારા શહેરની મહાશિવરાત્રિની શોભાયાત્રા નીકળી ગઈ છે અને અત્યારે ડીજેના તાલ ઉપર ખેલૈયા રમી રહ્યા છે. તો કંઈક આ રીતના અમારા શહેરમાં મહાશિવરાત્રિની શોભાયાત્રા નીકળે છે અને આખા શહેરમાં જય ભોલેનાથ અને હર હર મહાદેવના નાદ સાથે અમારા શહેરમાં ગુંજી ઉઠે છે એનો નારો. અને કંઈક આવી હોય છે અમારા શહેરની શોભાયાત્રા. તો હાલો જોઈએ કે કેવી છે શોભાયાત્રા અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમારા શહેરમાં તમે કઈ રીતે શોભાયાત્રા નીકળે છે અને કેવી રીતનું આયોજન હોય છે મહાશિવરાત્રિનું. તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. તો હાલો જોઈએ અને પછી મળીએ. ક્યારે ઉઠી ગયા તમે? હા હું મારે એક દુકાને ઘરાકનો ફોન આવી ગયો તો મેં કીધું હું દુકાન ખોલીશ નહીં, બજારમાંથી ને ત્યાંથી મુલાકાત કરી લીધી શેની ઘરાકનું. પછી ડાયરેક્ટ ઓલા નગારાની ને હંડી બેન પાર્ટીની અવાજ આવ્યો ને રવેડી જોવા આવી ગયો. હા મેં કીધું ફોન આવ્યો તો આમાં થોડુંક શૂટિંગ કર્યું થોડું ઘણું મને આવ્યું એવું. સારું હાલો જોઈ લેવું. મને ફોન નો અવાજ આવ્યો તો મને એમ કે કંઈક કામ હશે તે હમણાં આવતા રહે. હું ફોન ગોતતી હતી મળ્યો નહીં, પછી મેં કીધું કઈ નહીં હાલો હશે આડા હોય. એ તારો ફોન મારા ખીચામાં જ હતો. હું જો ફોન કરવાની જ હતી, ફોન લઈને જ બેઠી હતી. હું થોડીક વાર રાહ જોઉં, ફોન આવ્યો હતો ને કોકનો તઈ ગયા હતા ને. હા તઈ જ ગયો. એ ખબર છે પછી નથી ખબર. મને જેમ કે મમતા આવીને વહી ગઈ છે એ નથી આવી હતી, રાહ જોઈને બેઠી. આવે તો ચા કરીને પીવું. હું ચા પીવા જ આવ્યો. મેં કીધું ચા બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો દુકાન ખોલી હતી કે બાર? બાર. હા દુકાન તો ખોલવાનું ન હોય ને.
અમારામાં એવું હોય કે અમારે હું સોનીમાં કોઈ પણ ગુજરી જાય ને, સવારે ગુજરી જાય ને તો બપોર લગી દુકાન બંધ રાખવાની, બપોરે ગુજરી જાય ને તો બપોર પછી અડધો દી બંધ રાખવાની, એટલે ખુલે ને તો પછી અમારે એસોસિએશનમાં તકલીફ થાય એવું હોય ને. એટલે આપણે ખોલાય જ નહીં ને. એટલે આજ તો બપોર પછી બંધ જ, એટલે આજ તો કઈ જવું નહોતું, જવાનું હતું અમારે રવેડી જોવા ને કીધું તું ને આ ઊંધું ફાટ્યું. હવે મારી દીકરી હુઈ ગઈ અને સાહેબ નીકળી ગયા. હાલો કઈ વાંધો નહીં, જોઈ આવ્યા ને તો અમે આમાં જોઈ લેવું, દર્શન કરી લેવું. ઓલા વિડીયો બનાવી આવ્યા ને. હા ઓલા વર્ષે તો આપણે આજ કેમ તમને યાદ આવી ગયું? આજ મને એમ થયું કે બનાવવું જોઈએ કાંઈ. એવું છે તો તમને હવે નવી ચેનલ ખોલી દેવી પડશે કે શું? ને હજી થોડુંક શીખવાનું બાકી છે. હું ક્યાંક ક્યાંક અટકું હો ને. શીખી લ્યો. હાલો તો આવી જાઓ તમે બધા તને ચા પીવા તો તારા ચા બધા- ધન ઉઠો જ છે હજી. હા કોરા વાળું એટલે લેવા જોઈએ જો ને. અને થોડીક વાર તો માંડ ધારાય ઓલું પિંક ટી-શર્ટ ને જીન્સ નું પેન્ટ પહેર્યું ઈ અમે જીત કરીને લેવડાવ્યો. ધારાને એવી તકલીફ પડે ને પેન્ટ પહેરવામાં, એને આવા કોરા કપડા જ ગમે, લેંગી ટી-શર્ટ. જલ્દી એને કાઢ્યું તો એને હક છે. હાલો ઘુમર વાળો ફરક. હા કાંઈ એને ઘેરવાળા એકદમ છે ને વન પીસ ગમે. તો હાલો ચા પાણી પી લઈએ ને તમે આવી જાવ ચા પીવા ને પછી મળીએ. હા